નમસ્કાર મિત્રો, સ્વાદ સંહિતામાં આપનું સ્વાગત છે. આજે આપણે આયુર્વેદિક વિધિ પ્રમાણે ઘરે ચ્યવનપ્રાશ બનાવવાની રીત જોઈશું. આપણે 3 કિલો આમળા લીધા છે. એને માટે આપણે 7.5 લીટર પાણીને ગરમ કરવા મૂકી દઈએ. મિત્રો, હવે પછીનો યુગ છે. એ યુગમાં તમે હેલ્ધી નહીં રહો તો તમે કોઈ પણ રોગોમાં સપડાઈ શકો છો. એને માટે આપણી ઇમ્યુનિટી સારી હોવી જરૂરી છે અને ચ્યવનપ્રાશ ઇમ્યુનિટી વધારવા માટેનું એક સરસ રસાયણ છે. સારો ચ્યવનપ્રાશ બનાવવા માટે આમળા સારી ક્વોલિટીના લેવા. આમળાને માટલામાં બાફીશું, કારણ કે માટીના વાસણમાં યુનિફોર્મ હીટ મળે છે, જેથી આમળાનું સત્વ બળી નથી જતું. તો આજે 4 સ્ટેજમાં જોઈશું આપણે. પહેલા સ્ટેજમાં આમળાને આયુર્વેદિક જડીબુટ્ટીઓ સાથે બાફીશું. એ જડીબુટ્ટીઓ આ પ્રમાણે છે: અરણી મૂળ, સાટોડી, ભોંય આમલી, કમળ, જીવક, મહામેદા, ડોડી, કકોલી, સમેરવો, ગંધી સમેરવો, ઊભી રીંગણી, ગળો, ગોખરું, નાગરમોથ, કાકડા સિંગ, સફેદ ચંદન, બાલદાણા, અગર, વિદારી કંદ, કચૂરો, પુષ્કર મૂળ. આ બધાને ખાંડીને પાવડર કરી લેવો. પાણી ગરમ થાય એટલે આ બધા પાવડરને પાણીમાં નાખી દેવા. હલાવીને 5 મિનિટ ઢાંકી દેવું. મિત્રો, આ વિડીયોને શરૂઆતથી છેક સુધી જોજો. અને હા, જો હજુ સુધી તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો. 5 મિનિટ બાદ આમળાને પણ એમાં નાખી દેવા અને ઢાંકીને એને આપણે 2 કલાક સુધી પકવવા દઈશું. સૌ પ્રથમ અમે 1988માં ચ્યવનપ્રાશ બનાવેલો અને ઘણી ભૂલો કરેલી. એ ભૂલો હું તમને વચ્ચે વચ્ચે કહેતો જઈશ, જેથી તમે એવી ભૂલ નહીં કરો. બે કલાક પછી માટલાને આગથી નીચે ઉતારી લેવું અને ઠંડુ પડવા દેવું. ઠંડુ પડે એટલે એમાંથી આ રીતે આમળા આપણે બહાર કાઢી લઈશું. આમળાને થોડાક પાણીમાં બોળીને સાફ કરી લેવા અને આ માટલાનું બચેલું પાણી આપણે ગાળીને બાજુ પર મૂકી રાખવું. આમળાને ચાળણીથી ચાળી લેવા અને રેસાને દૂર કરી લેવા. અમે કરેલી પહેલી ભૂલ, અમે આમળા ચાળવાનું ભૂલી ગયેલા, જેથી મોંમાં કૂચા આવતા. તો આખું વર્ષ અમારે આવો ચ્યવનપ્રાશ ખાવો પડેલો. પછી આપણે ચાસણી બનાવીશું. ચાસણી માટે આપણે 3 કિલો આમળાએ 2 કિલો સાકર લીધી છે. તમે ખાંડ પણ લઈ શકો. અને 3 તાળની ચાસણી બનાવવાની છે. તમારે આમળાનો માવો ચાળણીથી ઘસવો ના હોય તો મિક્સરમાં બી તમે કરી શકો. મિત્રો, અમને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આજે અમે પહેલીવાર અમારી વાડીએ આવ્યા છીએ. એટલું સરસ વાતાવરણ છે, કારણ કે વડોદરાથી 30 કિલોમીટર દૂર ગામડામાં છીએ. ફેફસામાં બિલકુલ શુદ્ધ હવા મહેસૂસ કરી રહ્યા છીએ. મિત્રો, જ્યારે ચાસણી તૈયાર થાય ત્યારે એને આ રીતે ડ્રોપ પાડી જવાના. ડ્રોપ પાડતા મોતી જેવી બૂંદ બને અને ખસે નહીં તો સમજવું કે ચાસણી તૈયાર થઈ ગઈ છે. ચાસણી તૈયાર થાય એટલે આને ઠંડી પડવા માટે મૂકી દેવી. પછી આપણે આમળાનો ચાળેલો માવો એને શેકી લઈશું. એને માટે આપણે 150 ગ્રામ જેટલું દેશી ઘી લઈશું. આપણે લોઢાની કઢાઈ લીધી છે, જેથી થોડોક માવો કાળો પડશે, પણ એ લોહ તત્વ એમાં ઉમેરાય છે એટલે આપણો ચ્યવનપ્રાશ વધારે સારો બનશે. જડીબુટ્ટીઓના કારણે આમળાનો કલર ચેન્જ થઈ ગયો છે. મિત્રો, આમાં પિત્તળ કે એલ્યુમિનિયમનું વાસણ કદી પણ વાપરવું નહીં. મિત્રો, દરરોજ 20 ગ્રામ જેટલો ચ્યવનપ્રાશ આંગળીથી થોડો ચાટીને લેવો જોઈએ. ચ્યવનપ્રાશના નિયમિત સેવન કરવાથી
સ્ત્રી, પુરુષ, બાળક કે વૃદ્ધ કોઈપણ રોગથી ક્ષીણ થયેલ વ્યક્તિની અશક્તિ દૂર થાય છે. શરીરની રોગપ્રતિકારક શક્તિ વધે છે. ખાંસી, શ્વાસ, તરસ, વાતરક્ત, હૃદયનું જકડાવું, વાત, પિત્ત, વીર્યદોષ તથા મૂત્રના દોષને આ અવલેહ દૂર કરે છે. માવો શેકાવા આવે એટલે આ રીતે માવો છૂટો પડી જશે. એ વાસણમાંથી બી છૂટો પડી જશે અને તબેથા પર પણ ચોંટે નહીં. માવો શેકાય એટલે આપણે જે પેલું આમળા બાફેલું બચાવેલું પાણી છે એ આમાં આપણે રેડીશું અને પાણી ઉડી જાય ત્યાં સુધી આપણે ફરી માવો શેકીશું. માવો શેકાઈ જાય એટલે આપણે ચોથું સ્ટેજ છે જેમાં આપણે બધું મિશ્રણ કરીશું. એને માટેની ઔષધિઓ છે તમાલપત્ર, બીલી ફળનો પલ્પ, પીપર, તજ, ઇલાયચી, કિસમિસ, કેસર, વાંસકપૂર અથવા વંશલોચન. મિત્રો, ચાસણી પણ ઠંડી પડી ગઈ છે. હવે આપણે બધું ચાસણીમાં મિક્સ કરીશું. સૌથી પહેલાં બધા પાવડર કર્યા છે એને મિક્સ કરીશું. આ જડીબુટ્ટીઓમાં બધી જડીબુટ્ટીઓ 25 ગ્રામ લીધેલી છે. કેસર અડધી ચમચી જેટલું લીધું છે, 100 ગ્રામ પીપર લીધી છે અને 125 ગ્રામ વાંસકપૂર લીધું છે. મિત્રો, આ દ્રશ્ય જોઈને એવું લાગે છે કે આપણી શહેરની સાંજ ખોવાઈ છે. પછી વાંસકપૂર નાખીશું. વાંસકપૂર પીગળતું હોતું નથી, એટલા માટે એનું બારીક ચૂર્ણ કરવું. અમારી કરેલી બીજી ભૂલ એ હતી, અમને ખબર નહોતી કે વાંસકપૂર પીગળતું નથી, જેથી અમે વાંસકપૂરને બહુ બારીક ભૂકો નહોતો કર્યો, જેથી ચ્યવનપ્રાશમાં એ રેતીની જેમ ખૂંચતું. હવે આમળાનો માવો જે આપણે શેકેલો છે એને મિક્સ કરી દઈએ. મિત્રો, અમે બધા મસાલા ખાંડેલા છે અને કેટલાક મસાલા તૈયાર પાવડર જ મળે છે. બાકી જેટલા મસાલા ખાંડી શકાય એટલો ચ્યવનપ્રાશ સારો બનશે. હવે કેસર નાખીશું, થોડી કિસમિસ નાખીશું અને છેલ્લે 150 ગ્રામ મધ નાખીશું અને બધું મિક્સ કરી લઈશું. મિત્રો, જો તમારે આમાં ડ્રાયફ્રૂટ નાખવું હોય તો છેલ્લે નાખી શકો છો, પરંતુ ડ્રાયફ્રૂટ થોડું ઘીમાં શેકીને નાખવું જેથી તમને ક્રિસ્પી લાગે. ચ્યવનપ્રાશના નિયમિત સેવન કરનારો પુરુષ મેઘાવી, યાદશક્તિ, સ્ત્રીઓમાં હર્ષ, કાંતિ, વર્ણ અને પ્રસન્નતાને પ્રાપ્ત કરે છે. તેના ઘડપણનો નાશ થાય છે. મિત્રો, અત્યારે આમળાની સિઝન ચાલે છે, એટલે આ જ વીકમાં અમે બીજી આમળાના 4-5 ઉપયોગો વિશેની વિડીયો બનાવીને મૂકવાના છીએ. તો મિત્રો, હજી જો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેશો, જેથી તમને અમારા વિડીયોની સૌથી પહેલી જાણ થાય. ધન્યવાદ.